જો હું તમને પૂછું કે ગુજરાતનું સ્ટેટ બર્ડ કયું, તો તમે કહેશો ગ્રેટર ફ્લેમિંગો આદિતિ. પણ જો હું પૂછું કે ગુજરાતની દીકરી સમાન છે એવા પંખીનું નામ શું, તો તમે શું કહેશો? Well, that's the Great Indian Bustard, GIB, which is a state bird of Rajasthan. ગુજરાતીમાં એને કહેવાય ઘોરાડ. દસકા પહેલા જ વિલુપ્તિના આરે આવેલી પ્રજાતિ જાહેર કરવામાં આવી છે ઘોરાડને. દર શિયાળે કચ્છમાં આ પક્ષીને જોવા અને નિહાળવા દેશભરમાંથી વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર આવે છે. પણ આને જોવાનો મોકો તો એને જ નસીબ થાય જેના ઉપર પ્રકૃતિની દેવી માં વસુંધરાની કૃપા હોય. મોટા ભાગે ગ્રાસલેન્ડમાં જ રહેવાનું પસંદ કરતું ઘોરાડ દુનિયાના અમુક હેવીએસ્ટ અને લાર્જેસ્ટ ફ્લાઇંગ પક્ષીઓમાંનું એક છે. એ વસ્તુ અલગ છે કે એનું જે ઇંગ્લિશ નામનું ઉચ્ચારણ છે એ કારણથી તે ભારતનું નેશનલ બર્ડ બનવાની રેસમાં હારી ગયું. પણ એને ઉડતા જોઈને આજે પણ દિલમાં જીતનો અનુભવ થાય છે. આશા રાખો કે ગ્રાસલેન્ડ હોય કે પ્રજાતિ બસ લુપ્ત ના થાય. सफर खूबसूरत बन जाता है जब हम सफर ऐसा हो, और बात जब बर्ड्स की होने वाली हो तो गाड़ी भी ऐसी होनी चाहिए ना, जो कहीं ना कहीं बर्ड के नाम से इंस्पायर्ड हो. टाटा हैरियर, मेरी इस सफर का हम सफर. ઇન્ફિનિટી રોડ, લોકો એને હવે તો રોડ ટુ હેવન પણ કહે છે. આ રસ્તાની આજુબાજુ મસ્ત મજાનું પાણી અને એ કિનારા ઉપર તમને જોવા મળે ફ્લેમિંગોઝ. કચ્છના મહેમાન તો ઘણા બધા લોકો બને છે, પરંતુ કચ્છના મહેમાન બનતા પક્ષીઓ વિશે પહેલી વાર અમે મારી નજરે ગુજરાતમાં તમને બતાવીશું. શિયાળાની સુંદર સવાર વિશે જો હવે નિબંધ લખવાનો થાય ને, તો હું આદિતિ કચ્છમાં આવીને લખું. સવારની સુંદરતામાં વધારો કરતા આ ફ્લેમિંગોને જોઈને તમને પણ થતું હશે ને કે મારા બેટા કરે છે શું. આ એમની ખાવાની રીત છે. કુદરતી રીતે એના ચાંચની રચના ગરણી જેવી હોય છે, જેનાથી પાણી બહાર રહી જાય અને ખોરાક અંદર. વેલ, ફ્લેમિંગોનો ખોરાક છે સોલ્ટવાળા પાણીમાં થતી એલ્ગી, અને એની પિંક પાંખો પાછળનું કારણ પણ આ એલ્ગી છે. સાંભળ્યું છે કે વર્ષો પહેલા આ ફ્લેમિંગોઝ બહારથી જ આવતા હતા, પણ હવે તો છેલ્લા કેટલાક વર્ષોથી અમુક ફ્લેમિંગોઝે ગુજરાતને પોતાનું ઘર જ બનાવી લીધું છે.
ગ્રે હાઇપોકોલિયસ, ગુજરાતીમાં એને કહેવાય છે મસ્કતી લટારો. દર શિયાળે આ પક્ષી મિડલ ઇસ્ટથી છારી ઢળનું મહેમાન બને છે. આખા ભારતમાં જો ચોક્કસપણે તમારે આને જોવું હોય તો કચ્છની મુલાકાત લેવી પડે, કારણ કે આ વિન્ટર બર્ડ ઠેર ઠેર વિહરતું રહેવાથી એને શોધવું કે એને જોવું બહુ મોટો ટાસ્ક છે. આ અતિશય રેર બર્ડનું ફેવરિટ ફ્રૂટ એટલે પીલું. સ્વાદ ક્યાં ક્યાં નથી ખેંચી જતો. મસ્કતી લટારો જો બર્ડ ફોટોગ્રાફરને જોવા મળી જાય ને તો એને મજ્જો પડી જાય. કચ્છમાં આવતા મહેમાનોને જોઈને જાવેદ અખ્તરે લખેલ ગીતના શબ્દો યાદ આવી ગયા. એ ફિલ્મનું ગીત જે ફિલ્મનું શૂટિંગ પણ કચ્છમાં જ થયું છે. જો હમ દોનો પંછી હોતે तैरते हम इस नीले गगन में पंख पसारे, खुली फिजाओं में उड़ते अपने दिलों में हम सारा प्यार समोके, पंछी नदियाँ पवन के झोंके कोई सरहद न इन्हें रोके. આમ તો અમારી માસ્ટરી સિનેમેટિક ટ્રાવેલ વિડીયો મેકિંગની છે, પરંતુ કચ્છની આ સાઈડ એક્સપ્લોર કરતાં કરતાં મેં જાણ્યું કે જો મોકો મળે ને તો મારી નજરે વાઇલ્ડ લાઈફ ઓફ ગુજરાત ઉપર એકાદી સિરીઝ ચોક્કસથી લઈને આવીશું. કહેજો કેવું લાગે છે તમને મારી નજરે ગુજરાત.